ગુરુદેવ દત્ત. જય ગુરુદેવ. આજે ગુરુ પૂર્ણિમા છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. હમણાં આપણે ચતુર્માસમાં ભાગવતનું પઠન કરીએ છીએ, જે વ્યાસજી રચિત ભાગવત છે. એટલે આજે સંયોગ વસાત આપણે એક સરસ સંયોગ ઊભો થયો છે કે આપણે ગુરુ પૂર્ણિમાનું પણ થોડુંક જાણી લઈએ. પહેલાં આપણે થોડા 2-3 શ્લોક બોલી અને પછી આગળ ગુરુ પૂર્ણિમા વિશે વાંચન કરશું. ગુરુર્ બ્રહ્મા ગુરુર્ વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનં જનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. જ્ઞાનમૂલં ગુરુર્મૂર્તિં પૂજામૂલં ગુરુપદં મંત્રમૂલં ગુરુર્વાક્યં પૂજામૂલં ગુરુપદમ. ગુરુ એટલે શું? આત્મજ્ઞાન કરવા માટે ગુરુ અને શાસ્ત્ર બંને આવશ્યક છે. જે અજ્ઞાનનો અંધકાર દૂર કરે અને હૃદયમાં જ્ઞાનનો પ્રકાશ પાથરે તેનું નામ ગુરુ. ગુરુ શબ્દની વ્યાખ્યા કરતો એક પ્રસિદ્ધ શ્લોક છે. ઉકારસ્તમ અંધકારો ચૈરુકારસ્ત નિવર્તક અંધકાર નિરોધિસ્તા ગુરુરીત્યાભિધીયતે ગુરુરીત્યભિધીયતે. ગુ એ અંધકારનો સૂચક છે અને રૂ તેનું નિવારણ કરનાર, પ્રકાશનો અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરનાર હોવાથી તે ગુરુ કહેવાય છે. જેમને પોતાનું આત્માનું જ્ઞાન છે અને જે શિષ્યનું અજ્ઞાન દૂર કરવાનું સામર્થ્ય ધરાવે છે તેને ગુરુ કહે છે. અને અજ્ઞાન દૂર કરવા માટે જે એકમાત્ર સાધન ગુરુ પાસે છે તે છે ઉપદેશ. શાસ્ત્રોનો આત્માના યથાર્થ સ્વરૂપનું નિરૂપણ કરે છે અને શાસ્ત્રોના વાક્યનો અર્થ ગુરુ ખુલ્લો કરે છે. ગુરુ શિષ્ય પરંપરા અનાદિકાળથી ચાલતી આવે છે. જે આજે ગુરુ છે તે કોઈ કોણે તેમના ગુરુના શિષ્ય હતા. જેમ એક દીપકની જ્યોતમાંથી બીજો દીપક પ્રગટાવવામાં આવે તેમ ગુરુ પોતાના શિષ્યને જ્ઞાન પ્રદાન કરે છે, તેને પોતાના સમાન બનાવે છે. જે પોતે ક્યારેય અને ભગવાન પોતે જ એવા હોય છે કે જે સ્વાભાવિક સ્વભાવથી સર્વજ્ઞ છે, જ્ઞાન સ્વરૂપ છે. આમ ઈશ્વર પોતે જ સર્વપ્રથમ ગુરુ છે. જેવી રીતે એક પથ્થરમાં મૂર્તિ છુપાયેલી હોય છે, પરંતુ સામાન્ય માણસ તેમને ઓળખી શકતો નથી. પરંતુ શિલ્પકાર એ પથ્થરમાંથી બિનજરૂરી પદાર્થો કાઢી અને સરસ મજાની મૂર્તિ બનાવે છે. એ રીતે ગુરુ પણ તેના શિષ્યમાંથી બિનજરૂરી વિકારો, કામ, ક્રોધ, લોભ બધા દૂર કરી અને તેને એક આદર્શ મનુષ્ય બનાવે છે અને તેને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત કરાવે છે. ગુરુના હૃદયમાં અપાર કરુણા અને સહાનુભૂતિ હોય અને શિષ્યમાં હૃદયમાં અપાર શ્રદ્ધા અને તત્પરતા હોય તો શિષ્યને જરૂર જ્ઞાન પ્રાપ્ત થાય છે. અસ્તુ.